હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 24મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો વિડીયો શરૂ કરવા પહેલા એક ક્વેશ્ચન તમારા માટે હોય છે. પ્રશ્ન આજનો એવો છે કે હાલમાં જ કયા રાજ્યની સરકારે ટ્રાન્સજેન્ડર છે એને ઓબીસી વર્ગમાં સામેલ કરવા માટેના પ્રસ્તાવને મંજૂરી આપી છે. ક્વેશ્ચનનો આન્સર તમારે આપવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. ફટાફટ તમારો આન્સર લખવાનો છે કોમેન્ટમાં. સૌથી પહેલા તો કહી દઉં, લગભગ 3-4 દિવસથી વિડીયો નહોતા, પણ મારી હેલ્થ છે એ બરાબર નહોતી. આજે થોડી ઘણી સારી છે, દવાઈ બવાઈ લીધી છે એટલા માટે. તો કરંટ અફેર છે એક તો ટાઈપ કરવામાં ઘણો સમય લાગી ગયો, ઓકે, અને 3-4 દિવસના કરંટ અફેર પેન્ડિંગ હતા. તો આજના દિવસમાં હું તમને આજે 24મી તારીખના કરંટ અફેર પ્લસ 25 અને 26 3 વિડીયો હું આજે તમારા માટે લાવું છું. અને બાકી આજે 28 તારીખ છે, એટલે હવે બાકી રહી છે ખાલી 2 દિવસના, 27 અને 28, ગઈકાલના આજે. પોસિબલ હશે તો આજના દિવસમાં આ 2 વિડીયો પણ આવી જશે અને આવતીકાલથી આપણે રેગ્યુલર થઈ જશું. આજના દિવસમાં તમે 3 વિડીયોનો અભ્યાસ કરો, બરાબર, અને ત્યાં સુધીમાં હું તમને આવતીકાલે 27-28ના અને પછી 29ના પણ પોસિબલ હશે તો આપી દઈશ. ક્લિયર? આ રીતનું મારું શેડ્યુલ છે. અને એક નવી ભરતી આવવાની છે હાઈકોર્ટ આસિસ્ટન્ટની. એકચ્યુઅલમાં 28 તારીખથી ફોર્મ ભરાવાના ચાલુ થઈ જવાના છે. ફી 1000 રૂપિયા છે જનરલ કેટેગરી માટે. SC ST OBC EWS હોય તો 500 રૂપિયા છે. ક્લિયર? તો ઘણી વેકેન્સી છે, 1778 આટલી વેકેન્સી છે. ક્લિયર? આસિસ્ટન્ટ એટલે એક પ્રકારની ક્લાર્કની જોબ હશે, બરાબર, અને એક સંપૂર્ણ આપણે આનો કોર્સ લાવવાના છીએ હાઈકોર્ટ આસિસ્ટન્ટનો. હું વિગતવાર એક વિડીયો લાવવાનો છું હાઈકોર્ટ આસિસ્ટન્ટનો, બરાબર, અને એની અંદર જે પેપર હોય છે એ ઇંગ્લિશમાં હોય છે. તો હું તમને એ લેવલની તૈયારી કરાવીશ કે તમે ઇંગ્લિશના પેપર છે એને પણ એટેન્ડ કરવા માટે સક્ષમ થાવ. ક્લિયર? કરંટ અફેર પણ એ રીતના ઇંગ્લિશમાં આપણે સિમ્પલ લેંગ્વેજમાં તૈયાર કરશું. ક્લિયર? અને આ ઉપરાંત જેટલા પણ બીજા સબ્જેક્ટ આવે છે એ પણ ઇંગ્લિશમાં આપણે તૈયાર કરશું. અને સમજણ લેંગ્વેજ આપણી કઈ રાખશું? આપણે ગુજરાતી રાખશું. ખ્યાલ આવે છે? સમજવાની જે લેંગ્વેજ છે એમાં ગુજરાતી જશે, પણ જે તમને લખાણ આપવામાં આવે છે એ તમે ગુજરાતીમાં જોવો છો એની જગ્યાએ ઇંગ્લિશમાં હશે. એટલે થોડુંક તમારું ઇંગ્લિશ ત્યાં ડેવલપ થશે. ખ્યાલ આવે છે? તો એ રીતનો આખો કોર્સ હશે હાઈકોર્ટ આસિસ્ટન્ટનો. અને મારી એપ્લિકેશનમાં અને વેબસાઇટમાં આ મારો સૌથી પહેલો ફૂલ ટાઈમ કોર્સ હશે. ક્લિયર? અને જે સંપૂર્ણપણે આપણે પૂરો કરાવશું. ક્લિયર? અત્યાર સુધી આપણે સબ્જેક્ટ વાઇઝ થોડા તૈયાર કર્યા છે, બરાબર, અને કરંટ અફેર આપણા અપ ટુ ડેટ છે. ક્લિયર? તો હવે પછી છે આપણે નેક્સ્ટ ટાર્ગેટ છે હાઈકોર્ટ આસિસ્ટન્ટનો રહેશે. તો એના માટેનો વિગતવાર વિડીયો પણ આવશે અને કોર્સ ફીસ એ બધું આપણે એની અંદર રજૂ કરશું. શરૂ કરીએ હવે આજનો વિડીયો. હાલમાં જ ઇન્ટરનેશનલ ડે ઓફ મલ્ટીલેટરિઝમ એન્ડ ડિપ્લોમેસી ફોર પીસ આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? આ દિવસ છે 24મી એપ્રિલે ઉજવાય છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ આ દિવસની ઉજવણી 24 એપ્રિલ 2023ના રોજ થઈ. સૌથી પહેલી વખત 2019માં ઉજવાઈ. બાકીની થીમ છે તો વર્ચ્યુઝ ઓફ મલ્ટીલેટરિઝમ એન્ડ ડિપ્લોમેસી. હવે મલ્ટીલેટરિઝમ છે એ કોને કહેવાય? સામાન્ય ભાષામાં 3 થી વધુ દેશોનું ગ્રુપ હોય, બરાબર, એના વચ્ચેનો જે સહકાર હોય એને મલ્ટીલેટરિઝમ તરીકે ઓળખવામાં આવે છે. બાકી ડિપ્લોમેસી કોને કહેવાય? ડિપ્લોમેસી કોને કહેવાય? વિવિધ દેશો વચ્ચે જે સંબંધોનું સંચાલન કરવાની પ્રવૃત્તિ છે એને ડિપ્લોમેસી કહેવાય. જેમ કે અત્યારે રશિયા યુક્રેન વોર થઈ, બરાબર, રશિયા યુક્રેન વચ્ચે યુદ્ધ થયું, તો એ દરમિયાન ભારત છે એ ન્યુટ્રલ રહેતું હતું, કેમ કે રશિયા આપણો ખૂબ જ અગત્યનો મિત્ર દેશ છે. ઓકે, એટલે એના વિરુદ્ધ આપણે કઈ બોલીએ, બરાબર, તો આપણી મિત્રતા છે, બરાબર, એના ઉપર એક જૂનો જે ઇતિહાસ છે કે વર્લ્ડ વોર થઈ હતી એ સમયે રશિયા આપણી સાથે ઊભું હતું, બરાબર, તો એ મિત્રતા છે, બરાબર, એમાં કંઈક ને કંઈક ખોટ રહી જાય. તો એ એવા સમયગાળામાં કઈ રીતે ડિસિઝન લેવા, બરાબર, એને કહેવાય ડિપ્લોમેસી. અને આપણે જોયું હશે તમે કે
મોસ્ટલી જ્યારે પણ યુએન માં વોટિંગ થતું હતું રશિયા વિરુદ્ધ, ત્યારે આપણે ન્યુટ્રલ રહેતા હતા, ન અમેરિકા કોર ન રશિયા કોર. એ ન્યુટ્રલ રહેવું, બરાબર, એ ટાઈપના જે બધા ડિસિઝન છે એને શું કહેવાય? ડિપ્લોમેસી. કે બધા દેશો વચ્ચેના સંબંધ છે એ જળવાઈ રહે, એને કહેવાય ડિપ્લોમેસી. હાલમાં જ વિશ્વ રસીકરણ સપ્તાહ છે ઉજવવામાં આવેલો 2023માં. એની થીમ શું છે? થીમ છે એની ધ બિગ કેચ અપ. બિગ કેચ અપ એની થીમ છે. 24મી એપ્રિલ થી લઈ અને 30 એપ્રિલ સુધી વિશ્વ રસીકરણ સપ્તાહ ઉજવાય. એપ્રિલ મહિનાનું અંતિમ અઠવાડિયું પણ આપણે એને કહી શકીએ. 24મી એપ્રિલ થી લઈને 30 એપ્રિલ સુધી. ક્લિયર? થીમ આ વખતની છે ધ બિગ કેચ અપ. બાકી રાષ્ટ્રીય રસીકરણ દિવસ તમને પૂછે તો એ ક્યારે હોય? 16મી માર્ચે, ગયા મહિનામાં જતું રહ્યું. હાલમાં જ પંચાયતી રાજ દિવસ ક્યારે ઉજવાયેલો? પંચાયતી રાજ દિવસ છે, ઓકે, એ ક્યારે હોય છે? પંચાયતી રાજ દિવસ છે એ 24 એપ્રિલે હોય છે. તો આન્સર આવશે 24 એપ્રિલ. સૌથી પહેલી વખત પંચાયતી રાજ દિવસ છે એ ક્યારે ઉજવવામાં આવેલો? એક ક્વેશ્ચન કેવો પૂછી શકે તમને? તો સૌથી પહેલી વખત આપણે 2010માં પંચાયતી રાજ દિવસ ઉજવ્યો. પંચાયતી રાજની સ્થાપના 1969માં બળવંતરાય મહેતા સમિતિ હેઠળ થઈ હતી. અને ભારતની અંદર સૌથી પહેલું પંચાયતની શરૂઆત થઈ હોય તો બે રાજ્યમાં, રાજસ્થાન અને આંધ્રપ્રદેશ. એમાં સૌથી પહેલા ક્યાં થઈ એવું પૂછે તો મોટે ભાગે આંધ્રપ્રદેશ ઓપ્શનમાં ન હોય, રાજસ્થાન હોય. બરાબર, તો ધ્યાન રાખવાનું, આપણે રાજસ્થાનને પહેલા માર્ક આપવાનું. બાકી ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ કયા વર્ષથી થયો એવું પૂછે તો 1 એપ્રિલ 1963 થી. ખાસ ધ્યાન રાખવા જેવી બાબતો. હાલમાં જ ભારત સરકારે કઈ સંસ્થાની મદદથી એનિમલ હેલ્થ સિસ્ટમ સપોર્ટ ફોર વન હેલ્થ પ્રોજેક્ટ છે એ લોન્ચ કર્યો છે? તો કઈ સંસ્થાની મદદથી આપણે આ પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે? આ પ્રોજેક્ટ છે આપણે લોન્ચ કર્યો છે વન હેલ્થ પ્રોજેક્ટ છે, અને એના માટે સહયોગ પૂરો પાડ્યો છે વર્લ્ડ બેંક. આન્સર આવશે વર્લ્ડ બેંક, ઓપ્શન ડી. ભારત સરકારે વર્લ્ડ બેંકની મદદથી છે એનિમલ હેલ્થ સપોર્ટ ફોર વન હેલ્થ છે, જેને AHSSO તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અને વર્લ્ડ બેંકની મદદથી ભારત સરકારે લાગુ કર્યું છે. કયા મંત્રાલય હેઠળ કાર્ય કરશે? પશુપાલન મંત્રાલય અંતર્ગત તે કાર્ય કરશે. ઓકે. અને બાકી વન હેલ્થ છે એ 3 પ્રકારની હેલ્થનો સમાવેશ થાય એની અંદર. એક તો એનિમલ હેલ્થ, પછી એન્વાયરમેન્ટલ હેલ્થ અને હ્યુમન હેલ્થ. આ 3 પ્રકારની હેલ્થનો સમાવેશ થાય વન હેલ્થની અંદર. બાકી વાત કરું તો આ જે પ્રોજેક્ટ છે એ AHSSO વાળો આ પ્રોજેક્ટ છે ઉત્તરાખંડ રાજ્યમાં અને ત્યારબાદ કર્ણાટકમાં પણ શરૂ કરવામાં આવ્યો હતો. વન હેલ્થ પ્રોજેક્ટ છે ઉત્તરાખંડ અને કર્ણાટકમાં ઓલરેડી ચાલુ છે, અને હવે ભારતના કુલ 5 રાજ્યના 151 જિલ્લામાં આ પ્રોજેક્ટ છે હવે શરૂ કરવામાં આવશે. બાકી વાત કરું તો 75 લેબોરેટરી છે એનું રિનોવેશન કરવામાં આવશે આ પ્રોજેક્ટ અંતર્ગત, એટલે કે તેને અપગ્રેડ કરવામાં આવશે. અને આ પ્રોજેક્ટ છે કુલ કેટલા સમયગાળા સુધી ચાલશે? વર્લ્ડ બેંકની મદદથી આપણે કુલ આ પ્રોજેક્ટને 5 વર્ષ સુધી ચલાવવાનું. કેટલા પોઈન્ટ છે આમાંથી તમારા માટે અગત્યના છે. હાલમાં જ રશીદ નામનો રોવર છે એપ્રિલ 2023માં ચર્ચામાં રહેલું. આ ચંદ્ર પર લેન્ડિંગ કરશે તે કયા દેશનું રોવર? કદાચ તમને મારો આજે સાઉન્ડ ધીમો લાગે તો થોડું ઘણું આજે એડજસ્ટ કરી લેજો, બરાબર, કેમ કે થોડીક તબિયત લૂઝ છે એના કારણે સાઉન્ડ છે થોડુંક તમને આજે લો જોવા મળશે. તો રશીદ નામનું રોવર છે એ ચર્ચામાં છે. કયા દેશનું રોવર છે? આ યુએઈ નું રોવર છે. આન્સર આવશે યુએઈ, ઓપ્શન ડી આપણો આન્સર. તો રશીદ રોવર હમણાં લેન્ડિંગ કરશે 25 એપ્રિલ આનું લેન્ડિંગ થવાનું, તો અત્યારે થઈ ગયું હશે, બરાબર. તો રશીદ રોવર છે એ કોણે તૈયાર કર્યું છે? તો કે યુએઈ તૈયાર કર્યું છે. લોન્ચ કોણે કર્યું હતું? SpaceX નું જે ફાલ્કન 9 રોકેટ છે એની મદદથી આને લોન્ચ કરવામાં આવેલું હતું. અને એના માટે જે લેન્ડર પસંદ કરેલું છે એ લેન્ડરનું નામ છે M1. આમાંથી કોઈ પણ પ્રશ્ન તમારામાં આવી શકે કે કયા દેશનું રોવર છે યુએઈ નું, કયા રોકેટની મદદથી લોન્ચ કર્યું હતું? SpaceX ફાલ્કન 9, અને લેન્ડર કયું હતું તો કે M1. બાકી વાત કરું તો મિશન કયું છે આખું જે આ રશીદ રોવરને ચંદ્ર ઉપર મોકલ્યું? મિશન છે હાકુટો R મિશન. હાકુટો R મિશન. આ મિશનનું નામ પણ તમારે
રાખવાના, બરાબર. અને અરબનું સૌથી પહેલું લુનાર મિશન છે. હાલમાં જ બ્રાન્ડ ફાઇનાન્સ દ્વારા જાહેર કરવામાં આવેલી રેન્કિંગ પ્રમાણે વિશ્વનું સૌથી મજબૂત ટાયર બ્રાન્ડ કયું છે? વિશ્વના સૌથી મજબૂત ટાયર બ્રાન્ડની વાત થાય છે, બરાબર. એપોલો તો ક્યાંય આવતું નથી એમાં. વિશ્વનું સૌથી મજબૂત ટાયર બ્રાન્ડ છે એ મિશેલિન છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. વિશ્વના સૌથી મજબૂત ટાયર બ્રાન્ડ તરીકે મિશેલિન નામની કંપનીએ સ્થાન મેળવ્યું છે, જે ફ્રાન્સની કંપની છે. બીજા ક્રમ પર છે આમાં ભારતની એક કંપની છે જેને સ્થાન મળ્યું છે એમઆરએફ. તો ભારતની એમઆરએફ ટાયર કંપની છે એ બીજા સ્થાન ઉપર રહી. ત્રીજા સ્થાન ઉપર અમેરિકાની ગુડિયર નામની કંપની છે એ ત્રીજા સ્થાન ઉપર રહી. અને રેન્કિંગ કોણે આપી? તો કે બ્રાન્ડ ફાઇનાન્સ છે. બસ એટલા પોઈન્ટ યાદ રાખવામાંથી તમારા ક્વેશ્ચન તૈયાર થઈ જશે. મેલેરિયાની સૌપ્રથમ વેક્સિન R21 મેટ્રિક્સ એમ એને મંજૂરી આપનાર સૌપ્રથમ દેશ કયો બન્યો છે? સૌથી પહેલો દેશ બન્યો છે અને જેને આ વેક્સિનને મંજૂરી આપી દીધી છે. તો હાલમાં જ છે મેલેરિયાની સૌથી પહેલી વેક્સિન છે R21 મેટ્રિક્સ એમ, તેને મંજૂરી આપનાર દેશ બન્યો છે ઓકે. અને આ વેક્સિન છે એને ઓક્સફર્ડ વિશ્વવિદ્યાલય છે એમના દ્વારા તૈયાર કરવામાં આવેલી છે. બાકી મેલેરિયાની વાત આવી છે તો થોડીક એની પણ વાત કરી દઈએ. મેલેરિયા છે એ વિશ્વ મેલેરિયા દિવસ છે એ ક્યારે ઉજવીએ છીએ? તો કે 25મી એપ્રિલે, એટલે કે આવતીકાલે છે. થોડીક આવતીકાલે વધારે ચર્ચા કરશું મેલેરિયા વિશે. બાકી ઘાના છે એ પશ્ચિમ આફ્રિકાનો દેશ છે અને ઘાનાની રાજધાની છે અકારા. તો એ પણ યાદ રાખીશું. હાલમાં જ ભારતે અફઘાનિસ્તાનને 10,000 ટન ઘઉં એની માનવીય ખાદ્ય સહાયતા પ્રદાન કરવા માટે કયા સંગઠન સાથે સમજૂતી કરાર કર્યા છે? તો આપણે આ માટે સમજૂતી કરાર કર્યો છે વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ સાથે. આન્સર આવશે વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ. તો વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ સાથે આપણે અફઘાનિસ્તાનને 10,000 ટન ઘઉં છે મોકલવા માટે કરાર કર્યા. બાકી વર્લ્ડ ફૂડ પ્રોગ્રામનું મુખ્ય મથક ઇટલીના રોમમાં છે. ઇટલીની વાત આવી છે તો ત્યાંના જે પ્રધાનમંત્રી છે જોર્જિયા મેલોની, 83 ડાયલોગમાં ભારતના મુખ્ય અતિથિ હતા. અફઘાનિસ્તાનની વાત આવી છે, રાજધાની કાબુલ છે. અને ભારત અફઘાનિસ્તાન વચ્ચેની જે બોર્ડર છે એને આપણે ડ્યુરન્ટ લાઇન કહીએ છીએ. બાકી ગ્લોબલ ટેરરિઝમ ઇન્ડેક્સ આવ્યો હતો જેમાં અફઘાનિસ્તાન પ્રથમ ક્રમ પર હતું, ભારત 13મા સ્થાન પર. હાલમાં જ કતારે નીચેનામાંથી કયા દેશ સાથે પોતાના રાજનૈતિક સંબંધો ફરી વખત શરૂ કર્યા છે? કતારે આ દેશ સાથે રાજનૈતિક સંબંધો તોડી નાખ્યા હતા અને હવે ફરી પાછા શરૂ કર્યા છે. તો આન્સર આવશે બહરીન. કતાર અને બહરીન વચ્ચે ફરી પાછા રાજનૈતિક સંબંધો શરૂ થયા છે. બંને ગલ્ફ કોઓપરેશન કાઉન્સિલના સભ્ય દેશો છે. ગલ્ફ કોઓપરેશન કાઉન્સિલ એટલે કે જીસીસીમાં કુલ કેટલા સભ્યો છે? 6. 2 તો અહીંયા જ આવી ગયા, કતાર બહરીન. પછી છે કુવૈત, સાઉદી અરબ, યુએઈ અને ઓમાન. બાકી જીસીસીનું મુખ્ય મથક છે એ સાઉદી અરબના રિયાદમાં આવેલું છે. અને કતારની વાત કરી છે આપણે. ભારત કતાર વચ્ચે કેટલા સંબંધો પૂરા થયા છે રાજનૈતિક? ભારત અને કતાર વચ્ચે રાજનૈતિક સંબંધોના 50 વર્ષ પૂરા થયા છે. અને ભારત અને કતાર બંને ઝાયર અલ બહાર નામના એક્સરસાઇઝનું આયોજન પણ કરે છે. તો આટલા પોઈન્ટ છે જે તમે આમાંથી યાદ રાખશો. એના પછીનો ક્વેશ્ચન છે સિયાચીન દિવસ ક્યારે ઉજવાય છે? સિયાચીન દિવસ છે એ 13મી એપ્રિલે હતો. આન્સર આવશે 13 એપ્રિલના રોજ છે 39માં સિયાચીન દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. 13 એપ્રિલ 1984 ના રોજ છે ઓપરેશન મેઘદૂત છે એ શરૂ કર્યું અને ફરી પાછું પાકિસ્તાન પાસેથી આપણે આ સિયાચીન વિસ્તાર છે એ જીતી લીધો છે. તો આ ઓપરેશન મેઘદૂત છે પાકિસ્તાન પાસેથી આપણે સિયાચીનનો જે વિસ્તાર છે એ જીત્યો અને એની યાદમાં આપણે આ દિવસને સિયાચીન દિવસ તરીકે ઉજવીએ છીએ. અત્યારે વાત કરું તો સિયાચીન ક્યાં છે? પહેલા તો જમ્મુ કાશ્મીર રાજ્યમાં હતું, હવે છે લદ્દાખ કેન્દ્ર શાસિત પ્રદેશમાં. હવે જમ્મુ કાશ્મીરમાં નથી. તો સિયાચીન આખું કેમાં પડી ગયું? તો કે લદ્દાખમાં. આ ધ્યાન રાખજો. ક્લિયર? તો બાકી એક સિયાચીન ગ્લેશિયર ઉપર તૈનાત થનાર સૌથી પહેલા મહિલા અધિકારી પણ બન્યા હતા શિવા ચૌહાણ. એમને પણ તમે યાદ રાખજો, અહીંથી પણ ક્વેશ્ચન આવી શકે. હાલમાં જ જાહેર થયેલા બિઝનેસ એન્વાયરમેન્ટલ રેન્કિંગમાં નીચેનામાંથી કોણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું? તો આમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું હાલમાં જ સિંગાપોર. આન્સર આવશે સિંગાપોર, ઓપ્શન એ.
હાલમાં જ ઇકોનોમિક ઇન્ટેલિજન્સ યુનિટ દ્વારા બિઝનેસ એન્વાયરમેન્ટલ રેન્કિંગ તૈયાર કરવામાં આવી. રેન્કિંગ પ્રમાણે વિશ્વનો સૌથી સારો કારોબાર ધરાવનારો દેશ બન્યો સિંગાપોર. બીજા ક્રમ પર કેનેડા, ત્રીજા ક્રમ પર ડેનમાર્ક અને કેનેડાની વાત આવી છે તો મેડિકલ ટુરિઝમ ઇન્ડેક્સમાં કેનેડા ટોચના સ્થાન ઉપર હતું. ચલો એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ કયા દેશમાં સાયક્લોન ઇલ્સા નામનું વાવાઝોડું આવેલું? સાયક્લોન ઇલ્સા નામનું વાવાઝોડું છે એ હાલમાં જ ઓસ્ટ્રેલિયામાં આવેલું, તો આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. ઇલ્સા નામનું વાવાઝોડું ઓસ્ટ્રેલિયામાં આવેલું. સિવિયર ટ્રોપિકલ સ્ટોર્મ પ્રકારનું કેટેગરી 5 નું વાવાઝોડું હતું. ઝડપ હતી અહીંના પવનની 135 કિલોમીટર પ્રતિ કલાકની, એટલે ખૂબ જ કેટેગરી 5 નું વાવાઝોડું એટલે કે ખૂબ જ ભયાનક કહેવાય. તો છેલ્લી કેટેગરીનું આ વાવાઝોડું હતું, ઓસ્ટ્રેલિયામાં આવેલું, ભારે નુકસાની થઈ. થોડાક આવા જ વાવાઝોડા યાદ રાખવું. એક ઓસ્ટ્રેલિયામાં જ શરૂઆત થઈ, ત્યાં એક વાવાઝોડાની જેનું નામ છે ફેડરી. 2 મહિના સુધી સૌથી લાંબા સમય સુધી ચાલનારા વાવાઝોડાનો રેકોર્ડ બનાવેલો ફેડરી. તો કયું વાવાઝોડું સૌથી લાંબા સમય સુધી ચાલેલું? ધ્યાન રાખજો, ફેડરી. ફ્રેડી નામ યાદ રાખજો. પછી ઓસ્ટ્રેલિયાથી લઈને આ વાવાઝોડું માદાગાસ્કર, મોઝામ્બિક, મલાવી આ બધા દેશોને નુકસાન પહોંચાડ્યું. એક ગેબ્રિયલ નામનું વાવાઝોડું ચર્ચામાં હતું, ન્યુઝીલેન્ડમાં આવ્યું હતું. હેલિયોર નામનું વાવાઝોડું ચર્ચામાં હતું, ઇટલીમાં આવ્યું હતું. અને અમંગ નામનું વાવાઝોડું જે ફિલિપાઇન્સમાં આવ્યું હતું. આટલા વાવાઝોડા છે લેટેસ્ટ ચર્ચામાં રહ્યા હતા. હાલમાં જ કયા રાજ્યના સરકારે સંપત્તિના રજીસ્ટ્રેશન માટે છે વેકન્ટ લેન્ડ ટેક્સ છે એની શરૂઆત કરી છે? એકચ્યુઅલીમાં હું સમજાવું વેકન્ટ લેન્ડ ટેક્સ શું છે. ઘણા લોકો શું કરે, જમીન લઈને રાખી મૂકે. હવે એવી જમીન ઉપર કોઈ પણ પ્રકારનો ટેક્સ પણ ના ભરે, બરાબર, અને પરિણામે છે સરકારને થોડું ઘણું ટેક્સની બાબતમાં નુકસાન થાય. તો એવું ના થાય એ માટે ખાલી બંજર જમીન લઈને રાખી મૂકી હોય એવી જમીનો ઉપર છે, બરાબર, કઈ કન્સ્ટ્રક્શન ના કર્યું હોય તો એવી જમીન ઉપર પણ ટેક્સ લગાડવાનું શરૂ કર્યું છે, બરાબર. નોર્મલી એવી જમીન ઉપર ટેક્સ લગાડતા નથી, હવે મહારાષ્ટ્રની સરકાર લગાડશે. તો હાલમાં જ મહારાષ્ટ્રની સરકારે સંપત્તિના રજીસ્ટ્રેશન માટે વેકન્ટ લેન્ડ ટેક્સ છે એની શરૂઆત કરી છે. એવી જમીન કે જેના પર કોઈ પણ પ્રકારનું બાંધકામ કરવામાં આવેલું નથી, જમીન લાંબા સમયથી બંજર હાલતમાં છે, એવી જમીન ઉપર પણ હવે મહારાષ્ટ્રની સરકાર ટેક્સ લેશે. એ માટે છે. બાકી મુંબઈની વાત કરી લો થોડી ઘણી. બીજા વર્ષે સતત વર્લ્ડ ટ્રી સિટીનો દરજ્જો મળ્યો છે અને મુંબઈ ખાતે ટેકનોટેક સમિટનું આયોજન થવાનું છે, થઈ ગયું અત્યારે તો ઓલરેડી. અને આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિનું પણ જે બેઠક હતી એ પણ મહારાષ્ટ્રના મુંબઈમાં. તો આટલા અગત્યના પોઈન્ટ છે જે તમારે યાદ રાખવાના છે. તો અહીંયા 24મી એપ્રિલના કરંટ અફેર છે આ સાથે આપણે સમાપ્ત કરીએ. ક્લિયર? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.